હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી કટલેટ અને એમાંથી આપણે ફરાળી ચાટ પણ બનાવીશું. જો તમને ઉપવાસમાં કંઈક નવું અને ચટપટું ખાવાનું મન કરતું હોય ત્યારે તમે આ રીતે કટલેટ બનાવીને એમાંથી ચાટ પણ બનાવીને ખાઈ શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ માપ સાથે ડીપ ફ્રાય કર્યા વગર આ કટલેટને આપણે બનાવીશું, જે બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે. એકવાર જો તમે ઉપવાસમાં આ રીતે એને બનાવીને ખાશો તો ઉપવાસ વગર પણ તમે આ કટલેટ અને ચાટ બનાવીને ખાવાનું પસંદ કરશો. આ એટલું ટેસ્ટી અને ચટપટું છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 2 મોટી સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. ગ્રામમાં જોશો તો આ 300 ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો છે. હવે એની અંદર આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. લીલા ધાણા આપણે થોડાક વધારે જ ઉમેરીશું. 1/4 કપ જેટલો અધકચરો કરેલો સિંગદાણાનો પાવડર ઉમેરીશું. ગ્રામમાં 30 થી 35 ગ્રામ સિંગદાણા લઈને પેનમાં ધીમા તાપે શેકીને ઠંડા કરીને છોલીને મિક્સરમાં અધકચરો પાવડર કર્યો છે. એનાથી કટલેટનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. 2 નંગ તીખા લીલા મરચાં લઈને મેં ખાંડીમાં વાટી લીધા હતા, એ ઉમેરી દઈશું. તમારે આદું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય છે. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. ઘણા લોકો ઉપવાસમાં લાલ મરચું નથી ખાતા, તો તમે સ્કીપ પણ કરી શકો છો, ફક્ત લીલું મરચું જ ઉમેરી શકો છો. 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન આપણે એમાં દાડમના દાણા ઉમેરીશું. જો તમારી પાસે દાડમના દાણા હોય તો ઉમેરવા, નહીં તો સ્કીપ કરી દેવા. સ્વાદ મુજબ એની અંદર આપણે સિંધવ મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે તજ, લવિંગ અને કાળા મરીનો પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલો, જેની અંદર 5 ટુકડો તજનો, 2 નંગ લવિંગ અને 3 કાળા મરી છે, અને મેં ખાંડીમાં વાટી લીધા હતા. 1/3 કપ જેટલો આપણે એમાં ફરાળી લોટ ઉમેરીશું. આ જ ફરાળી લોટ છે જેની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર તમને બનાવવાનું શીખવાડેલું છે. જો તમારે આની રેસીપી જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ. ટેબલસ્પૂનમાં 4 ટેબલસ્પૂન અને ગ્રામમાં 50 ગ્રામ જેટલો મેં ફરાળી લોટ લીધો છે. તો બધી જ વસ્તુને હવે આપણે બરાબર આ રીતે મિક્સ કરી લઈએ. જો તમારી પાસે ફરાળી લોટ ના હોય તો તમે સિંગોડાનો કે પછી રાજગરાનો લોટ લઈ શકો છો, પણ એનાથી કટલેટ આપણી એટલી ક્રિસ્પી નહીં બને જેટલી ફરાળી લોટથી બનશે, કારણ કે ફરાળી લોટમાં સાબુદાણા અને મોરૈયો પણ હોય છે, જે કટલેટને ક્રિસ્પી બનાવે છે. તો વધારે હવે આપણે આમાં લોટ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આટલામાં જ પરફેક્ટ આપણું બાઇન્ડિંગ આવી ગયું છે. તેલ, પાણી કંઈ જ આપણે આમાં એડ નથી કરવાનું, બસ બરાબર મિક્સ કરીને જોઈ લેવાનું છે. તો બાઇન્ડિંગ જે છે એને ચેક કરવા માટે થોડુંક મિશ્રણ આ રીતે હાથમાં લઈને તમારે વાળીને જોવાનું છે. તો પરફેક્ટ આ રીતે બાઇન્ડિંગ આવી ગયું છે, એમાં કંઈ જ ઉમેરવાની જરૂર નથી. હવે હાથ બરાબર ધોઈને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને એમાંથી આપણે કટલેટ બનાવીશું. તો અહીંયા હું આજે હાર્ટ શેપની કટલેટ બનાવવાની છું. તો મેં આ રીતનું હાર્ટ શેપનું મોલ્ડ લીધું છે, જેને આ રીતે હાથ ઉપર મૂકીને આપણે મિશ્રણ એમાં એડ કરીને દબાવી દઈશું અને આ રીતે બહાર કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બાકીની બધી જ કટલેટ બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં બધી જ કટલેટ બનાવીને તૈયાર કરી લીધી છે. થોડુંક મિશ્રણ વધ્યું હતું, એમાંથી એક નાની સાઇઝની ગોળ કટલેટ પણ મેં બનાવી છે. હવે આ કટલેટને આજે આપણે ડીપ ફ્રાય નથી કરવાના, તો પેનમાં મેં થોડુંક તેલ લીધું છે, અડધો કપ જેટલું આ તેલ હશે. એની અંદર આપણે એક એક કરીને બધી જ કટલેટ એડ કરી દઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે. એક સાથે અહીંયા બસ મેં 5 જ કટલેટ એડ કરી છે. તો જ્યારે નીચેથી આપણી કટલેટ થોડી ક્રિસ્પી થઈ જાય તો બીજી બાજુ આપણે એને આ રીતે ફેરવી દેવાની છે અને બીજી બાજુથી પણ આપણે એને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. તમે હવે ગેસની ફ્લેમને મીડિયમ કરવા માંગો તો પણ કરી શકો છો. મીડિયમ ફ્લેમ પર આપણે હવે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવવા દઈએ. તો બંને તરફથી આપણી કટલેટ થોડી થોડી ક્રિસ્પી થઈ ગઈ છે. તો ફરીથી એક વખત આપણે એને પહેલાંની સાઈડ જે હતી એ બાજુથી ક્રિસ્પી થવા દઈએ. બંને બાજુ તમારે આ રીતે ફેરવતા ફેરવતા એને ક્રિસ્પી કરી લેવાની છે. તો બંને બાજુથી સરસ આપણી કટલેટ ક્રિસ્પી થઈ ગઈ છે. તો એક ટિશ્યુ પેપર ઉપર હવે આપણે એને બહાર કાઢી લઈએ, જેથી જે એક્સેસ વધારાનું તેલ છે એ બધું ટિશ્યુ પર નીકળી જાય. ઉપવાસમાં તમે આ રેસીપીને ચોક્કસથી બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમે જોઈ જ શકો છો કે કટલેટ આપણી કેટલી ક્રિસ્પી બની છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તો બાકીની કટલેટ પણ આપણે આ જ રીતે ધીમા તાપે સેલો ફ્રાય કરી લેવાની છે. તો સેમ તેલમાં આપણે બાકીની કટલેટ પણ એડ કરી લઈએ અને એને પણ હું સેમ એ જ રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશ. તો અહીંયા મેં બધી જ કટલેટને ફ્રાય કરી લીધી છે. તમે ચાહો તો એને ખજૂરની ચટણી કે ગ્રીન ચટણી સાથે એમને પણ ખાઈ શકો છો, પણ આજે આપણે એમાંથી ચાટ બનાવીશું. તો પ્લેટમાં અહીંયા મેં 4 કટલેટ લઈ લીધી છે.
એને આપણે થોડીક આ રીતે હાથથી દબાવીને તોડી લઈશું, જેથી જે આપણે દહીં અને ચટણી ઉમેરીએ એ અંદર સુધી જાય. આ ચાટનો ટેસ્ટ બિલકુલ દહીંવાળા ખાતા હોય એવો જ લાગશે. તો હવે એના ઉપર આપણે થોડું મીઠું દહીં ઉમેરીશું. મીડિયમ ખાટું દહીંની અંદર મેં થોડીક દળેલી ખાંડ ઉમેરીને સરસ વિસ્કરથી ફેંટી લીધું હતું, જેથી જે દહીંની ગાંઠ હોય એ નીકળી જાય. અને તમે જોઈ જ શકો છો કે દહીં આપણું અહીંયા એકદમ સ્મૂથ છે, બિલકુલ પણ ગાંઠ નથી. તો દહીં થોડું આપણે અહીંયા વધારે જ એડ કરવાનું છે. હવે એના ઉપર આપણે ગ્રીન ફરાળી તીખી ચટણી ઉમેરીશું. બધી જ ચટણી તમારે તમારા ટેસ્ટ અનુસાર એડ કરવાની છે. થોડીક ખજૂરની ચટણી એડ કરીશું. આની અંદર આંબલી નથી, ફક્ત ખજૂરને જ બાફીને મિક્સરમાં પીસીને લાલ મરચું, દળેલી ખાંડ અને મીઠું ઉમેરીને ચટણી બનાવી છે. થોડું લાલ મરચું ભભરાવ્યું છે. થોડોક આપણે જે ફરાળી ચેવડો આવે છે એ એડ કરીશું. આનાથી ચાટમાં એકદમ સરસ ક્રન્ચીનેસ આવશે. થોડાક લીલા ધાણા અને દાડમના દાણા ઉમેરી દઈએ. તો આ આપણું ફરાળી ચાટ બનીને તૈયાર છે. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ ફરાળી કટલેટ અને ચાટની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.